आ तरफ राजकोट में पण सतत बीजा दिवसे डॉक्टरोनी हड़ताल थी हालाकी छे। सिविल हॉस्पिटल में दर्दीओ रेसिडेंट डॉक्टरोना भरोसे छे। ऑपरेशन न थता होवाथी दर्दीओ अने परिवारजनों परेशान छे। राजकोट में दैनिक 100 થી 125 जेटला ऑपरेशन थता होय छे अने सौथी वधु ऑर्थोपेडिक अने गायनिक विभागना ऑपरेशन थता होय छे जे अत्यारे ठप थई गया छे। છેલ્લા બે દિવસથી રાજ્યભરમાં સિનિયર ડોક્ટરોની હડતાલ છે અને આ હડતાલના કારણે રાજ્યભરમાં ઓપરેશનો છે તે બંધ થયા છે। અત્યારે હું રાજકોટની સિવિલ હોસ્પિટલમાં છું અને આપને આજે ઓપરેશન થિયેટરના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે અત્યારે સંપૂર્ણપણે બંધ હાલતમાં છે। સૌથી મહત્વની વાત છે કે સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ કે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે અને અહીં દૈનિક 100 થી 125 જેટલા ઓપરેશન છે તે થતા હોય છે। સૌથી વધારે ઓર્થોપેડિક આ ઉપરાંત ગાયનેક અને જે પ્લાસ્ટિક સર્જરી ENT અને આઈના ઓપરેશન છે તે અહીં થતા હોય છે। પરંતુ જે રીતે રાજ્યભરમાં સિનિયર ડોક્ટરોની હડતાલ છે અને તેના કારણે આ તમામ ઓપરેશન છે તે હાલમાં બંધ છે અને બે દિવસથી આ ઓપરેશન બંધ હોવાને કારણે અનેક દર્દીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે। અનેક એવા દર્દીઓ છે કે જેમના ઓપરેશન છે તેની તારીખ આવી ગઈ હોવા છતાં સિનિયર ડોક્ટરોની હડતાલના કારણે તે બંધ રહ્યા છે। ઓપીડીની વાત કરવામાં આવે તો અને ઇમરજન્સી સેવા માટે રેસિડેન્ટ ડોક્ટરો છે તે કામ કરી રહ્યા છે, પરંતુ જે મોટી સર્જરીઓ છે ત્યાં સિનિયર ડોક્ટરોની ગેરહાજરીને કારણે દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે। કેમેરા પર્સન ભાવેશ લશ્કરી સાથે મોહિત ભટ્ટ।